હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો તમે જોયું છે ક્યારેય કે લોટ બાંધ્યા વગર એકદમ પોચા ઉપરથી ક્રિસ્પીને એકદમ દરારા દરારા ગાંઠિયા કઈ રીતે બને? તો આજે આપણે બનાવી લઈશું ઝીકઝીક ગાંઠિયા અને પણ ફટાફટ બની જશે. બિલકુલ લોટ બાંધવાની જરૂર નથી. માત્ર માપ તાલ સાથે આપણા ગાંઠિયા બનાવીશું. તો અહીંયા આપણે આ અડધો કપ પાણી લેવાનું છે ને અડધો કપ આપણે ઓઇલ લઈશું. હવે આટલો મેં મીઠો સોડા લીધેલો છે. બંનેને બધું બરાબર આપણે મિક્સર જારની અંદર એકદમ ફેટી લેવાનું છે. ત્યાર પછી 1 કપ બેસન, થોડું એવું સ્વાદ પ્રમાણે નમક, થોડી હળદર અને અજમો, બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો 1 કપ લોટમાં આપણે સ્વાદ પ્રમાણે નમક, અજમો અને હળદર એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લીધું છે. અને ફેટેલું પાણી છે એને સાઈડમાં આપણે એક કપની અંદર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું આ ફેટેલું બેટર. હવે આને આ લોટની અંદર આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું અને બરાબર આપણે આ લોટને મિક્સ કરી દઈશું. એકદમ સરસ એવા લોટને મિક્સ કરવાનો છે, મતલબ થોડી વાર લાગશે પણ સરસ એવાને મિક્સ કરી દેવાનો છે, જેથી કરીને ગાંઠિયા છે ને ઉપરથી એકદમ જ કરારા બનશે અને અંદરથી એકદમ પોચા રૂ જેવા બનશે. તો આ રીતે આપણે આને મિશ્રણને બરાબર બધું મિક્સ કરી દઈશું અને એકદમ સરસ ફેટી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે ત્યાં ગાંઠિયા અવનવી વેરાયટીમાં બને છે. ઘણા ખરા ગાંઠિયા આપણે લોટ બાંધીને બનાવીએ છીએ. ઘણા ગાંઠિયા આપણે આ રીતે પણ બનાવીએ છીએ. મતલબ એકદમ જો ક્રિસ્પી અને પોચા જોતા હોય તો આ ગાંઠિયા એકદમ બેસ્ટ ઓપ્શન છે અને ફટાફટ બની જાય છે, કારણ કે લોટ બાંધવાની બિલકુલ ઝંઝટ નથી ને. ઇન્સ્ટન્ટ આ રીતે જ તમે મિશ્રણ કરી દો અને તરત જ ફટાફટ બની જાય છે. અને આજે આપણે મશીન વગર ગાંઠિયા કઈ રીતે પાડવા એ જોશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી કોઈ પણ રેસીપી જો ગમતી હોય, તમે જોતા જ હોય તો મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારી એક લાઇક, એક કોમેન્ટ અમારા માટે ઘણી બધી હેલ્પફુલ હોય છે ને અમને ઇન્સ્પાયર થાય છે તમારી કોમેન્ટ અને લાઇકથી, અને અવનવી રેસીપી તમારા સુધી પહોંચાડીએ છીએ. તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ પણ કરી દેજો. હવે આ લોટ છે ને તમને એવું લાગશે કે એકદમ ઢીલો બનશે, પણ ના, એકદમ સરસ આ જ રીતે માપતાલ સાથે જો બનાવશો એકદમ પરફેક્ટ એવા ઝીકઝેક ગાંઠિયા બનીને તૈયાર થશે ને. પણ મશીન વગર આપણે આગળ બનાવીશું ને જોશું. તો વિડીયો અંત સુધી જોજો. હવે આ છે ને એકદમ આપણે મેચ કરી લેવાનું છે. હવે આ ગાંઠિયા માટેનો જે આ લોટ છે એ આપણો તૈયાર છે. હવે આપણે એક ગ્લાસ લઈ લઈશું. ગ્લાસની અંદર આ રીતે પ્લાસ્ટિક બેગ એડ કરી દઈશું ને એમાં વચ્ચે થોડું મિડલમાં આ રીતે આપણે લોટ ભરી દઈશું. તો આ રીતે બધો જ લોટ આ ગ્લાસની અંદર આપણે ભરી દઈશું. હવે આ લોટ બધો આ બેગમાં એડ કરી દીધા પછી આપણે લેવાની છે એક બોટલ, અને બોટલના ઢાંકણની અંદર આપણે મિડલમાં એક હોલ બનાવ્યો છે. હવે હોલ કેવડો બનાવવાનો છે કે જે સાઇઝના તમારા ગાંઠિયા બનાવવાના છે એ સાઇઝનો આપણે હોલ બનાવી લઈશું ને આ બેગથી આપણે એ બોટલને ભરી દઈશું અને ઉપરથી ઢાંકણ એકદમ ફિટ આપણે લગાવી દઈશું. અને ત્યાર પછી આપણે સાઈડમાં તેલ પણ ગરમ છે, તો તેલને મીડિયમ ટુ લોની વચ્ચે આપણે ફ્લેમ રાખવાની છે ગેસની, અને ત્યાર પછી આપણે આ ગાંઠિયા પાડી લેવાના છે. તો આ રીતે આ બોટલ તૈયાર છે અને હવે આપણે ગાંઠિયા પાડી લઈશું. તો આ રીતે ઝીકઝેકમાં ગાંઠિયા આપણે પાડીશું. એકદમ સરસ એવા કરારા કરારા ગાંઠિયા બનીને તૈયાર થાય છે. અને આ ગાંઠિયાને છે ને સવારના નાસ્તામાં ચા સાથે, સંભારો હોય કે મરચાં હોય, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આને આશરે 3 થી 4 મિનિટ લાગે છે એકદમ લોટું મીડિયમ ફ્લેમ પર, અને તૈયાર થઈ જશે આપણા ઝીકઝેક ગાંઠિયા. તો આવી રીતે આપણે બધા બનાવીને તૈયાર કરી લઈશું. તો કેવી લાગી ફ્રેન્ડ્સ આજની આ રેસીપી? જો ગમે તો શેર કરી દેજો, અને મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી જજો. ફરી પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.